तो मित्रों तमारो स्वागत छे, हूँ छूँ महेश सामरिया, तमारो स्वागत करूँ छूँ अपना यूट्यूब चैनल पर। मित्रों आज आपणे जे एक गणित में एक बहु अगत्यनी रीत छे जेमां छे अवयव पाड़वो एटले फेक्टराइजेशन। कोईपण संख्या ने अपने फेक्टर एटले अवयवीकरण द्वारा एना घटकों छूटा करवाना ए हूँ समझाईश। घणी वक्त एवं थतुं होय छे कि दाखलाओ तमने आगळना जे शीखवा गणवा माटे तमने अवयव पाड़ता आवडवो जोईए, तो अवयव पाड़ता ना आवडतुं होय तो तमे पछी ए दाखला आगळ शीखी ज नहीं सकशो। ओके, तो लेट्स सी कई रीते जोईए छे अवयव पाड़िए। अने हाँ मित्रों, ध्यान राखजो, प्रेक्टिस मेक्स मेन परफेक्ट, एटले आ वस्तु तमारे प्रेक्टिस करवी पड़शे अने बहु कामनी छे। गणितना मोस्ट ऑफ बधा चेप्टरोमां काममां आवशे। तो सौथी पहला समझिए कि अवयव पाड़वा माटे तमने कई वस्तुनी जानकारी होवी जोईए। तो पहला आपणे एक एक संख्या ले लीए कि धारो कि तमने एक संख्या आपी छे, हूँ तमने लखी दऊं छूँ 144। ओके, हवे तमने कहे कि भाई 144ना तमारे अवयव पाड़ो। हवे कोईपण संख्याना स्टार्टिंग कई रीते करीशुं, तमने नियम समझाई दूँ कि हमेशा आपणे चेक करीशुं पहला बे वडे, पछी त्रण वडे, पछी चार वडे नहीं करीशुं, केम के चार वडे चेक करीशुं तो बे वडे तो आई जशे, एटले चार वडे उड़ाड़वानी जरूरत नथी। अने हमेशा अविभाज्य अवयव में एवी संख्या आवी जोईए कि जेना अवयव ना पड़े। तमे अहींया चार वडे ना भागी सको कि चार पोते बे दू चार थाय छे, तो अहींया चार नहीं आवशे, पछी पांच आवशे अविभाज्य संख्याओ, सात, पछी नौ वडे नहीं चालशे, केम के नौ एटले त्रण तरी नौ, पछी तमारे सात पछी सीधो अगियार उपर जवानुं, त्रण तेर उपर जवानुं, सत्तर उपर जवानुं, ओगणीस उपर, डेस डेस डेस। जनरली हूँ आटली तमने माहिती आपीश आटले सुधी, अने आगळ तो तमे जई शको छो जेटले सुधी जवुं होय। आ आटली अविभाज्य संख्या छे 20 सुधी, आटला वडे ज चलावानुं, न तो चार वडे चलावानुं, न तो नौ वडे, न तो दस वडे, बीजी कोई मोटी रकम वडे नहीं चलावानुं, आज रकम, क्योंकि जो दस वडे चालती हशे तो बे वडे चालशे ने पांच वडे चालशे। ओके, तो अवयवीकरणनो अवयवकरणनो मतलब थाय छे कि नानी संख्या वडे उड़ाड़वानो, भागाकार करवानो। तो हवे आपणी पासे 144 छे, तो आपणे 144 ने आपणे सेना वडे चलाईशुं? मित्रों पहला तो जोवानुं आ बेकी संख्या छे, हमेशा बेकी जे संख्या होय जेनो छेल्लो आंकड़ो बे वडे क्यारे चालशे? જ્યારે જે સંખ્યાનો છેલ્લો આંકડો 2 0 2 4 6 8 એટલે પોતે બેકી સંખ્યા હોય તો જ બે વડે ચાલશે। આ જે છેલ્લો અંક હોય, આ લાસ્ટ ડિજિટ, આ તમારે બે વડે ચાલશે। ઓકે, છેલ્લો આંકડો, આટલું યાદ રાખજો। તો ચલો આ બે વડે ચાલશે, તો અહીંયા આપણે બે વડે મૂક્યું, તો અહીંયા હવે શું મૂકવાનું? હવે અહીંયા તમારે આને ભાગાકાર કરવાનું છે। 2 7 14 અને 2 2 4, અને જો તમને ભાગાકાર ના આવડતું હોય તો પાછળ રફમાં આ રીતે કરી લેવાનું, 2 7 14 મોઢે ના અર્થ થતું હોય તો 4 વધ્યા 2 2 4। ઓકે, અને 2 વડે ભાગશો તો અડધા કરશો તો ચાલશે। હવે જો છેલ્લો કેટલો આવ્યો? ફરીથી 2 આવ્યા, હવે 2 વડે ચલાવવાને, 2 3 6 2 3 6 થશે, 1 વધ્યા 36, 6 આવ્યા, હજી 2 વડે ચાલશે, 2 1 2 8, જો એવું ના ખબર પડે તો ભાગાકાર કરી લેવાનો, ભાગાકાર કરતા આવડે છે ને, ના આવડતું હોય તો પછી પેલા ભાગાકાર શીખો ભાઈ, ભાગાકાર ના આવડતું તો પછી ભૂલી જાઓ। 2 9 18, હવે આટલું આવી ગયું, 3 3 9, 3 1 3। અહીંયા કોઈની ઈચ્છા થઈ જાય કે 2ના બદલે હું 9 વડે ચલાવી દઉં સીધું, તો શું થશે? એ ભૂલ ગણાશે। એટલે અવયવ એવા થવા જોઈએ કે જેના ફરીથી ભાગલા પડે નહીં। તો 144ના પડી ગયા તમારા ભાગલા 2 × 2 × 2 × 2, 3 × 3, આમાં ફરીથી તમે પાડી ના શકો। ખ્યાલ આવી ગયો? આગળ વધીએ બીજી ચાવીઓ તરફ। હવે મિત્રો આ છે 225। હવે અહીંયાની ખાસિયત શું છે કે આનો છેલ્લો આંકડો છે 5 છે, એટલે 2 વડે તો નહીં ચાલશે, તો 2 વડે પછી કેના વડે જોવાનું? 3 વડે જોવાનું। જો 2 વડે ના ચાલે તો 3 વડે, 3 વડે કઈ રીતે ચાલશે તમને ખબર પડશે। બધી અંકોનો સરવાળો, બધા જેટલા અંકોનો સરવાળો જો 3ના ઘડિયામાં આવતો હોય, 3 વડે વિભાજ્ય હોય બધા અંકોનો સરવાળો, તો એ 3 વડે ચાલશે। આ પ્લસ પ્લસનો મતલબ તમારે આ બધાનો પ્લસ પ્લસ કરવાનો। ચલો હું કરીને બતાવું તમને, 2 ને 2 4 ને 1 2 ને 2 4 ને 5 9, તો મતલબ 9, આ ત્રણેયનો સરવાળો કરીએ, 2 વત્તા 4 વત્તા 5 કેટલા થાય છે? 9, 9 ત્રણના ઘડિયામાં આવે છે, મતલબ આ 3 વડે ચાલશે, આપણે નાનપણમાં શીખ્યા છે આવી। તો ચલો 3 વડે ઉડાડીએ આને, 3 7 21, 1 વધી, અહીંયા આવ્યા 5 15, ચલો 7 ને 5 કેટલા થાય? 12, ફરીથી 3 વડે ચાલશે, ચલો 3 2 6, 1 વધ્યા, 3 5 15, અને આમ ખબર ના પડે તો ભાગાકાર કરી લેવાનો, પાયો પાયો 25, આ થઈ ગયા ને અવિભાજ્ય અવયવ જે 3 વડે ચાલશે। સારું, એક બીજી રકમ લઈ લઈએ, 805।
હવે ધ્યાન આપજો તમે, અહીંયા 805 છે, આ શું 3 વડે ચાલશે કે 2 વડે તો નહીં ચાલશે, કે 2 ના માટે બેકી સંખ્યા હોવી જોઈએ, 3 વડે ચાલવા માટે ચેક કરી લઈએ, બધા અંકોનો સરવાળો 3 ના ઘડિયામાં આવે છે, 8 વત્તા 0 વત્તા 5 એટલે 13 થાય છે, તો 13 તો 3 ના ઘડિયામાં નહીં આવતો, તો પછી કોનો વારો આવ્યો, 5 નો વારો, અને 5 વડે ક્યારે, જ્યારે જ્યારે છેલ્લો અંક તમારો અંતિમ અંક બરાબર ને 0 અથવા શું હોય 5, 0 હશે તો આમ તો 2 વડે ચાલશે, ચલો તો આ 5 વડે ચાલશે, તો આને 5 વડે ભાગાકાર કરી દઈએ, 5 એકા 5, હવે 3 વધી 5 36 1, કેટલા આવ્યા 161, હવે 161 3 વડે એક વખત ના ચાલે ને તો બીજી વખત પણ નહીં ચાલશે, આટલું હંમેશા યાદ રાખજો, એક પહેલાં ચાલવાનું તો પહેલાં જ ચાલી જશે, એવું નહીં કે આગળ ચાલ્યું પાછળ નહીં ચાલ્યું, ચલો તો હવે 5 વડે નહીં ચાલશે, હવે જોઈએ આપણે 7 વડે, હવે ધ્યાનથી જો 7 વડે કરી દે ચેક કરવાનું આપણે, આ કેટલી રકમ છે 7 વડે ભાગવા માટે, અહીંયા 161 છે, તો આને શોર્ટકટ રીતે એક તો સૌથી ઇઝી રીત શું છે કે તમે એનો ભાગાકાર કરી લો, 7 વડે રફમાં ભાગાકાર કરી લો, ચાલે છે કે નહીં, અને જો મોઢે ગણતરી કરવી હોય તો તમને સમજાય દો, 161નો છેલ્લો આંકડો શું છે 1, એના ડબલ કરો 2, અને આને બાદ બાકી કરી દો, કેટલા આવ્યા 14, ફરીથી જો જે છેલ્લો આંકડો હોય એના ડબલ કરો, એમાંથી બાદ કરી દો, તો 14 આવે, 14 સાતના ઘડિયામાં આવે છે, આવે છે, તો હા 7 વડે ચાલશે, એટલે જો 7 વડે ચેક કરવો તો કરી દે ચેક કરવાનું, છેલ્લા અંકને લાસ્ટ ડિજિટને તમારે ડબલ કરવાનું, પછી માઇનસ કરવાનું બાકીની સંખ્યામાંથી, બાકીની સંખ્યા, જો એક હજી તમને સમજાઈ દઉં કે ધારો કે મારી પાસે એક રકમ છે 343, ઓકે, હવે તમને પૂછે કે બોલો 343 7 વડે ચાલશે કે નહીં, તો 343નો છેલ્લો આંકડો શું છે 3 છે, તો 3ના ડબલ કરો, તો આ છેલ્લો આંકડો છે એના ડબલ કરો એટલે કેટલા આવશે 6, અને એના બાકીના અંકમાંથી માઇનસ કરો, તો 14માંથી અહીંયાથી 14માંથી 6 ગયા કેટલા આવશે 8, એટલે 28 આવ્યા, 28 7 વડે ચાલે છે, 7 4 28 મતલબ 7 વડે ચાલશે, કોઈ પણ રકમ આ રીતે ચેક કરી શકો છો, તો મતલબ આ 7 વડે ચાલશે, જો 7 2 14 2 વધ્યા 7 તરી 21 અને 23 એકા 23 અવિભાજ્ય સંખ્યા છે, ઓકે, તો આ થઈ ગયું છે 7 વડે સુધી છેલ્લા અંકના ડબલ કરીને બાકીની રકમમાંથી શું કરી દેવાનું બાદ કરી દેવાનું, અને જો 7ના ઘડિયામાં આવે તો ચાલે, તો હવે મિત્રો આગળ વધીએ, એક રકમ બીજી લઈ લઈએ જેમાં આપણે સમજીશું 1001, આ કેટલા વડે ચાલશે, તો સૌથી પહેલાં 2 વડે તો નહીં ચાલશે, બેકી સંખ્યા નથી, 3 વડે ચાલશે નહીં, બધાનો સરવાળો 3 વડે નહીં આવતો, 5 વડે નહીં ચાલશે, 05 નહીં આવતો, 7 વડે ચેક કરી લઈએ, 7 વડે કરી રીતે ચેક કરવાનું, છેલ્લા અંકને ડબલ કરીને આમાંથી બાદ કરતો 98 આવશે, 1ના ડબલ 2 98, તો 98 14 સીધા 98 એટલે 7ના ઘડિયામાં, એટલે 7 વડેથી સ્ટાર્ટ કરીશું, ચલો 7 વડે ભાગીએ, 7 એકા 7, તો જો ભાગાકાર કરતા ના આવડતું તો આ રીતે રફમાં ભાગાકાર કરી લેવાનું, તમને ખબર ના પડે કે અહીંયા શું મૂકવાનું, તો આ રીતે કરી લેવાનું, 7 એકા 7, 3 7 4 28 અને 2 7 દરી 21, તો આવી ગયો ભાઈ 143, 143, ઓકે, ચલો હવે 7 વડે ફરીથી ચાલશે ચેક કરો, 3ના ડબલ 6 જવામાંથી જશે એટલે નહીં આવશે, ઓકે, તો 7 વડે નહીં ચાલશે, હવે 7 વડે ના ચાલે તો પછી શેના વડે ચેક કરવાનું 11 વડે, તો ભાઈ કોઈ પણ રકમ 11 વડે ક્યારે ચાલે, જ્યારે એ જે રકમ હોય, ધારો કે 3 અંકની રકમ છે, આને ચેક કરી લઈએ 143, એમાં પહેલા અને છેલ્લા રંક અંકમાંથી વચ્ચેનો અંક આપણે બાદ કરીએ તો 0 આવી જાય તો પણ ચાલશે, અને જો એ 11ના ગુણાંક આવે તો પણ ચાલશે, હું તમને એક બીજું ઉદાહરણ આપું, ધારો કે એક રકમ લઈ લઈએ જે 11 વડે ચાલતી હોય, આપણે લઈ લઈએ 220, આ તો ચલો ખબર પડી ગઈ, બીજું કોઈ રકમ લઈ લઈએ 1309 ને 9 18, 18માંથી 7 ગયા તો કેટલા આવશે 11, તો ભાઈ આ તો 11 બતાવી રહ્યું છે, હવે મને ખબર નહીં આ 11 વડે ચાલશે કે નહીં, આપણે ભાગાકાર કરી જોઈએ, 11 એકા 11, 11 ચોક 88, અહીંયાથી વધ્યા કેટલા ભાઈ 2 ને અહીંયાથી 9, 9 11 નવા 99, વ્યાસ, વેરી ગુડ, તો તમે સમજી ગયા 11 વડે ચલાવવા માટે કે ભાઈ એકમ સ્થાન, એકી સ્થાનના અંકોનો સરવાળો, એકી સ્થાનના અંકોનો સરવાળો માઇનસ બેકી સ્થાનના અંકોનો સરવાળો જો 11 વડે ભગાય, કેટલા વડે ભગાય 11 વડે, સમજાય કે નહીં, જો આ બંનેનો અંકોનો સરવાળો 11 વડે 0 ચાલે, અને જો 0 આવે તો ચાલે, તો તમારું આ શું છે 11 વડે ચાલશે, ખ્યાલ આવી ગયો તમને 11 વડે ક્યારે ચાલે, હજી ના ખ્યાલ આવે તો જોઈ લો, હું તમને એક ઉદાહરણ આપું છું કે આ એકી સ્થાનના અંકોનો સરવાળો પહેલા ત્રીજા ને 5, 9 9 3 27 અને 3 ને 3 6, તો કેટલા વધ્યા 6 ને અહીંયા લઈ લો 2, તો 3 ને 2 5, 5 બાદ બાકી કરી દો
કેટલા આવ્યા 22, તો 11 2 22, મતલબ આ રકમ 11 વડે ચાલશે. તમે આના ભાગાકાર કરી લેજો, 11 વડે ચાલશે. તો બોલો 143 11 વડે ચાલે કરી તો ખબર પડી પહેલા અને છેલ્લા સ્થાનનો અંકોનો સરવાળો, એટલે એકી સ્થાનના. આમાંથી બાદ કરો 0 આવે, 11 1 11, અને આમે તમે ડાયરેક્ટ મનમાં બાદબાકી કરો, 11 1 11, 3 વાગ્યા 11 તારી 33, 13 1 13. ઓકે, તો મિત્રો જો આ જે બે રકમ, ત્રણ રકમો છે જેની અંદર આપણી પાસે 377 છે. હવે આ 377 ત્રણ વડે ચાલશે નહીં, પહેલાં તો બે વડે તો નહીં ચાલશે, ત્રણ વડે નહીં ચાલશે. કઈ રીતે નહીં ચાલશે? 17 થાય છે, 7 વડે ને બધું ચેક કરી લીધું. હવે આપણે આવી જશે સીધા 11 થઈ ગયું છે, 13 તમને રીત સમજાય દઉં. 13 વડે કરી રીતે ખબર પડશે ચાલશે કે નહીં. તો કોઈ પણ રકમ 13 વડે ચાલશે કે નહીં જાણવા માટે તમારે શું કરવાનું, એનો છેલ્લો આંકડો હોય ને એને 4 વડે ગુણી દેવાનું. 4 વડે ગુણીને છેલ્લા અંકને એનો ઉમેર દેવાનો, બરાબર ને? જે છેલ્લો અંક હોય, ધારો કે આપણે અહીંયા 7 ને 4 વાળી ગુણી દો, 7 4 28, પછી ઉમેર દો આને 7 ને 8 15 ને 1 65. ઓકે, તો મતલબ 13 5 65. જો આ રકમ આવે 13 વડે ભગાય તો આ રકમ 13 વડે ચાલશે. છેલ્લા અંકને તમારે 4 વડે ગુણીને વત્તા રકમમાં કરી દેવાનું, અને જે જવાબ આવે ભાગ્યા 13 થતું હોય તો એ રકમ ભગાશે. સમજી ગયા છો? આ શોર્ટકટ છે. જોઈ લો છેલ્લો અંક શું છે, 7. 7 ને આપણે, આ 7 ને કેટલા વડે ગુણ્યા આપણે? 4 વડે, 28 65 થઈ ગયા છે. ઓકે, હવે અહીંયા જો આ 13 વડે ચાલશે. જો તમને ભગાવું, 13 વડે, 13 1 13, 13 2 26, તો 2 મૂકવાના અહીંયા, 26 ની મૂકવાના, ભાગાકાર કરતા તો આવડે છે ને તમને 77. 13 2 26, અહીંયા વધ્યા 11 અને 107, તો 11 ને 7 117, 13 9 117, 29 1 29, 29 પોતે અવિભાજ્ય સંખ્યા છે. હવે આગળ વધીએ બીજી રકમ ઉપર, કે જેની અંદર 527 ની વાત કરી, તો એમાં આપણે ડાયરેક્ટ 17 વડે ચલાવીએ છીએ, કે આ એકદમ તમને બધી રીતે સમજાઈ દઉં. 17 વડે ક્યારે ચાલશે? તો જ્યારે 17 વડે ચેક કરવું હોય તમારે, તો જે છેલ્લો અંક હોય એને તમારે 5 વડે ગુણવાનું. કેટલા વડે ગુણવાનું? 5, અને પછી બાદ કરી દેવાનું. તો ભાઈ 7 ને 5 વડે ગુણો તમે, 527 છે, 7 ના 5 વડે ગુણો એટલે 35, અને આમાંથી બાદ કરી દો તો અહીંયા આવશે 12 માંથી 5 ગયા 7, અહીંયા આવશે 4 માંથી 3 ગયા 1 17. ઓ, 17 એટલે 17 વડે ભગાય છે. આ રીત યાદ રાખજો. તો શું કરવાનું? છેલ્લા અંકને, અને જો સીધા ભાગાકાર કરી જવો તો ભાગાકાર કરી જવાનું, આ તમારી મરજીની વાત છે. 527ને સીધા ભાગાકાર કરો. તો ચલો અહીંયા 17 વડે ચલાવીએ. તો 17 વડે ચલાવવાની રીત તમને ખબર પડી ગઈ. છેલ્લા અંકને, લાસ્ટ ડિજિટને તમારે કેટલા વડે ગુણવાનું? 5 વડે. માઇનસ શું કરવાનું? રકમ, રકમમાંથી બાદબાકી કરવાની, અને જો 17 વડે ભગાય તો 17 વડે એ રકમ ભગાશે. ઓકે, જો ફરીથી સમજાઈ દઉં, 7 ને 5 વડે ગુણ્યા 35, આપ 17 આવી ગયા. તો 17 વડે ચાલશે, 17 2 34, 17 3 51, 1 વધી 17 1 17, 31 1 31. અને હવે લાસ્ટમાં 19માં, કોઈ પણ રકમ 19 વડે ક્યારે ભગાશે? કે જ્યારે કોઈ પણ રકમને તમે એનો જે છેલ્લો આંકડો હોય એને ડબલ કરી દો, અને એમાંથી જે મુખ્ય રકમ છે એમાંથી ઉમેર દો. તો ભાઈ 3 છે અહીંયા, 3 ના ડબલ કરી દો 6, અને આમાં ઉમેર દો તો કેટલા થઈ ગયા? 95. તો ચાલશે કે નહીં ચાલશે? હા ચાલશે. છેલ્લા અંકને તમારે શું કરવાનું? 2 વડે ગુણવાના, અને મુખ્ય રકમમાં બાકીની રકમમાં ઉમેરી દેવાનો, અને જો 19 વડે ભગાય તો 19 વડે ભગાશે. તો જોઈ લો, 893 એ 19 વડે ચાલશે. તો એક ટ્રાય કરો તો કરી, 19 1 19, 19 6 76, એટલે 76 વધ્યા, તો અહીંયા 76 ગયા એટલે કેટલા વધશે? 133, એટલા જ આવશે ને? તો 19 7 133, તો અહીંયા આવી જશે 47 ના 47 47, પોતે અવિભાજ્ય સંખ્યા છે. તો આ રીતે આ બધી અવિભાજ્યતાની કુંજી છે, અને તમારે યાદ રાખવાનું કે આની અંદર કઈ રીતે ટેકનિક વાપરવાની છે. આ બધી મેં લખેલી છે. આ વિડીયો ભલે થોડોક લાંબો થયો છે, પણ તમને એક વખત બધાના સોલ્યુશન મળી જશે. તો મિત્રો, આશા રાખું છું તમને આ ખ્યાલ આવી ગયો હશે, તમને બહુ કામમાં આવશે, તમે ગમે તે ધોરણમાં હોય. તો જો વિડીયો પર નવા હોય તો લાઇક અને શેર જરૂર કરશો, અને સબસ્ક્રાઇબ પણ કરશો. શુભમ.